હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સામે શેર કરવાની છું સુપર ટેસ્ટી વેજીટેબલ સૂપની રેસીપી. ઠંડીની મોસમમાં ગરમા ગરમ સૂપ તો આપણે ઘણી વખત બનાવ્યું પણ હશે અને ઘણી વખત પીધું પણ હશે. પણ વેજીટેબલ સૂપ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. ખૂબ જ સારા વિટામિનથી ભરપૂર ખાટા મીઠા સ્વાદ સાથે. ચલો આપણે વેજીટેબલ સૂપ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી હેલ્ધી રેસ્ટોરન્ટ સ્ટાઇલ સૂપ બનાવવા માટે મેં અહીંયા હરાભરા શાકભાજી તૈયાર કર્યા છે. તો તેમાં છે પત્તાકોબી, ફ્લાવર, ફ્રેશ ધાણાભાજી, ગાજર, ફણસી, વટાણા, લસણ, આદુ, લીલી ડુંગળી, કેપ્સિકમ અને લીલા મરચાં. સૂપમાં તમે હજી બ્રોકોલી પણ ઉમેરી શકો છો, પણ મને મળી નથી એટલે મેં ઉમેરી નથી. શાકભાજીને મેં સરસ રીતના ધોઈને સાફ કરી લીધા છે. હવે બધા શાકભાજીને એકદમ સરસ રીતના નાની નાની સાઈઝમાં સમારી લઈએ. તો આ રીતના બધા શાકભાજી નાની સાઈઝમાં સમારવાના છે. મોટી સાઈઝમાં સમારશો તો સૂપમાં સારા પણ નહીં લાગે અને કૂક પણ નહીં થાય. આમાંથી તમને કોઈ શાકભાજી ના ભાવતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો અને તમને ભાવતા વધારે શાકભાજી તમે ઉમેરી શકો. બધા શાકભાજી સરસ રીતના નાની સાઈઝમાં સમારી લીધા છે. સાથે લસણ અને આદુનું પણ કટિંગ કરી લીધું છે અને સાથે ફ્રેશ ધાણા ભાજી પણ તૈયાર કર્યા છે. હવે આપણે બધા શાકભાજી સમાર્યા છે તેનો આગળ પાછળનો જે ભાગ છે તેને મેં ફેંકી દીધો નથી. તો તેને સારી રીતના ધોઈને તૈયાર કર્યા છે. આમાં ભરપૂર માત્રામાં વિટામિન હોય છે. હોટલમાં જે સૂપ બનાવે છે તે આ ભાગમાંથી જ બનાવે છે. તેમાં બહુ જ વિટામિન હોય છે, તેથી સૂપમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે આને મોટી મોટી સાઈઝમાં આપણે સમારી લઈએ અને પછી તેમાંથી આપણે વેજીટેબલ સ્ટોક બનાવીશું. તો આ રીતના આપણે તેને મોટી મોટી સાઈઝમાં સમારી લઈશું. સૌથી પહેલાં વેજીટેબલ સ્ટોક બનાવવા માટે આપણે એક કડાઈમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જે શાકભાજીનો આગળ પાછળનો ભાગ સમારીને તૈયાર કર્યો છે તે આપણે નાખીશું. તેલમાં સારી રીતના મિક્સ કરીને થોડીક વાર તેલમાં સાતળી લઈએ. 1 મિનિટ બાદ તેમાં 2 લીટર પાણી નાખીશું. તેમાં 3 તમાલપત્ર નાખીશું. તમાલપત્ર જરૂર નાખવા, તેની ફ્લેવર ખૂબ જ સરસ સૂપમાં આવે છે. 8-10 દાણા મરીના નાખીશું. તો સરસ રીતના ઉકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ લો કરીને ઢાંકણ ઢાંકીને 8 મિનિટ કૂક થવા દેશું. ખૂબ ખુશ્બુદાર હેલ્ધી સ્ટોક બનીને તૈયાર થઈ જશે. 8 મિનિટ થઈ ગઈ છે તો એકદમ સરસ ખુશ્બુદાર વેજીટેબલ સ્ટોક તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ વેજીટેબલ સ્ટોક ખૂબ જ વિટામિનથી ભરપૂર હોય છે. તો તેને ગરણા વડે ગાળી લઈએ. આ પાણીને તમે શાક બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. સૂપ માટે તો ખૂબ જ જરૂરી છે. વિટામિનથી ભરપૂર આપણું વેજીટેબલ સ્ટોક તૈયાર છે. હવે આપણે બનાવીશું ફટાફટ વેજીટેબલ સૂપ. તો કડાઈમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 મોટી ચમચી આદુ નાખીશું. 1 મોટી ચમચી ઝીણું સમારેલું લસણ. 1 મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. છેલ્લે 1 મોટી ચમચી લીલા મરચાં નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું. 1 મિનિટ પછી બધા સમારેલા શાકભાજી કડાઈમાં નાખીશું.
અને સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. શાકભાજી કોઈ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડા શાકભાજીને સાતળી લેશું. શાકભાજીનું કચાપણ દૂર થઈ જાય અને તેનું ટેક્સચર સરસ આવી જાય ત્યાં સુધી સાતળીશું. શાકભાજીને લગભગ 50 સેકન્ડ જેવું સાતળીશું. બહુ સાતળવાના નથી, ક્રન્ચી રાખવાના છે, તો જ સૂપમાં સરસ ટેસ્ટ આવશે. સ્વાદ અનુસાર નિમક નાખીશું. અડધી ચમચી મરી પાવડર નાખીશું. બધું સારી રીતના મિક્સ કરી લઈએ. સાથે આપણે નાખીશું તૈયાર કરેલું હેલ્ધી વેજીટેબલ સ્ટોક. તો સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારે વધારે માત્રામાં સૂપ બનાવવું હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો છો. બધું સારી રીતના મિક્સ કરીને ઉકળવા દઈશું. એક મોટી ચમચી કોર્નફ્લોર લઈને તેમાં 3 ચમચી પાણી ઉમેરીને મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરી લઈએ. સૂપ ઉકળી ગયું છે તો તેમાં થોડું થોડું નાખતા જઈશું. એક સાથે ક્યારેય નહીં નાખવાનું. એક ચમચી નાખતા જવાનું અને હલાવતા રહેવાનું. ફરી આપણે 1 ચમચી નાખીને મિક્સ કરી લઈએ. કોર્નફ્લોર ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. કોર્નફ્લોર ઉમેરવાથી સૂપ આપણું થોડું ઘટ બને છે. ઉપરથી થોડાક ફ્રેશ ધાણા ભાજી નાખીશું. હવે છેલ્લે થોડોક સોયા સોસ નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરીને અડધા લીંબુનો રસ નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે એકદમ રેસ્ટોરન્ટ જેવું હેલ્ધી સુપર ટેસ્ટી વેજીટેબલ સૂપ. તો તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ સૂપ પીશો તો શરદી ઉધરસમાં પણ ઘણો ફાયદો થશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.